નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સતત માહિતીમાં મધ્યસ્થની ગણતરી કરીશું. એટલે અગાઉ આપણે અવર્ગીકૃત માહિતી, અસતત માહિતી અને હવે સતત માહિતીમાં તો ત્રણ પ્રકારની રકમ આપણને આપેલી હોય તો એમની ગણતરી કઈ રીતે થાય એનો બરોબર આપણે અભ્યાસ કરીશું. તો આજે સતત માહિતી, સતત એટલે કે વર્ગ આપ્યા હોય અને એમ આપેલા હોય તો એમાં એમની ગણતરી કઈ રીતે કરવી. તો સૌથી પહેલું તો આપેલ માહિતી જો ચડતા ક્રમમાં ન હોય તો એને ચડતા ક્રમમાં ગોઠવી દેવી. માહિતીને ચડતા ક્રમમાં ગોઠવો. ત્યારબાદ આપેલ આવૃત્તિઓ f નો સરવાળો કરી n મેળવો. આપેલ આવૃત્તિઓ પરથી CF મેળવો એટલે કે સંચય આવૃત્તિ મેળવો. હવે અહીંયા સૂત્ર આપણે બદલાય છે. m બરાબર n/2 નું અવલોકન. અત્યાર સુધી શું હતું કે m બરાબર n+1 ભાગ્યા 2 નું અવલોકન. એટલે આપણે શું કરતા હતા, જ્યારે x અને f આપ્યા તો CF ની સામેનો x એ આપણે m થઈ જતો હતો. હવે અહીંયા શું મળશે તો CF માં જોતા આપણને વર્ગ મળશે, m વર્ગ મળશે. m વર્ગ મળે એના ઉપરથી આપણે l બરોબર CF f એ બધી વિગતો એકત્ર કરવાની છે. ત્યારબાદ CF માં જોતા m વર્ગ મળશે. હવે m બરાબર સૂત્ર લખીશું l પ્લસ n ભાગ્યા 2 CF અપોન f ગુણ્યા c. તો આ સૂત્ર ખાસ ધ્યાન રાખીશું. l પ્લસ l એટલે અધઃસીમા બિંદુ, જે વર્ગ મળે એનું અધઃસીમા બિંદુ લેવાનું છે. એટલે ખાસ ધ્યાન રાખીશું. દાખલા તરીકે વર્ગ આ રીતે આપ્યા હોય બરોબર, 0 થી 10, 10 થી 20, 20 થી 30 એની સંચય આવૃત્તિ આ રીતે છે. દાખલા તરીકે m વર્ગ આપણને 10 થી 20 મળ્યો તો અહીંયા ખાસ ધ્યાન રાખીશું આ નિવારક કહેવાય. તો એમાં m વર્ગ બરાબર 10 થી 20 હોય તો અહીંયા l બરાબર 10 થશે. c બરાબર વર્ગ લંબાઈ 10, f બરાબર જે વર્ગ મળ્યો એની આવૃત્તિ એટલે 4 અને CF અહીંયા CF આપણે 2 4 ને 2 6 5 11 તો એના અગાઉના વર્ગની CF. આટલી વસ્તુઓ ધ્યાન રાખજો. તો f એટલે જે વર્ગ મળ્યો એની આવૃત્તિ, CF એટલે જે વર્ગ મળ્યો એની અગાઉના વર્ગની CF સંચય આવૃત્તિ. તો અહીંયા 2 આ લેવાના. તો ખાસ ધ્યાન રાખીશું. તો L C વર્ગ લંબાઈ, f એટલે આવૃત્તિ અને CF એટલે જે વર્ગ મળ્યો એને અગાઉના વર્ગની સંચય આવૃત્તિ. તો આ રીતે અનિવારક હોય તો શું કરવું? અનિવારકમાં 0 થી 9 વર્ગ અને f આપેલા છે એની CF 10 થી 19, 20 થી 29 આવી રીતે છે. 2 4 અને 5 તો આનો સરવાળો n કહેવાશે 9 11 n બરાબર 11 બરોબર. દાખલા કે આ m વર્ગ આપણને મળ્યો છે m વર્ગ, તો અનિવારકમાં અધઃસીમા બિંદુ 0.5 આપણે શું કરવા પડશે, બાદ કરવા પડશે. એટલે CF 2 4 6 5 11. હવે અહીંયા l બરાબર m વર્ગ આપણને મળ્યો 10 થી 19 તો અનિવારકમાં l બરાબર 9.5 થઈ જશે. આ ખાસ ધ્યાન રાખજો. વર્ગ લંબાઈ એમ ઊભી રીતે જોવાનું. વર્ગ લંબાઈ c બરાબર 10, f બરાબર જે વર્ગ મળ્યો એની જ આવૃત્તિ, CF એટલે જે વર્ગ મળ્યો એના અગાઉના વર્ગની આવૃત્તિ. તો અહીંયા CF બરાબર 2 લેવામાં આવશે અને n બરાબર 11. તો આ બે વસ્તુનો ડિફરન્સ તમે નિવારક અને અનિવારક વર્ગ આપેલા હોય તો આપ સમજી લેજો. એ રીતે આપણે દાખલા કરવા પ્રયત્ન કરવાનો છે બરોબર. તો અહીંયા કઈ કઈ વસ્તુ શું છે એ લખી દઈએ. l બરાબર m વર્ગનું અધઃસીમા બિંદુ
n બરાબર આવૃત્તિઓનો સરવાળો બરાબર સિગ્મા f, c બરાબર વર્ગ લંબાઈ, f બરાબર m વર્ગની આવૃત્તિ, cf બરાબર m વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ. તો આટલી વસ્તુ આપણા ચોપડામાં ઉતારી દેશો અને આ સૂત્ર અહીંયાથી ચાલુ કરી આટલે સુધી 10 વખત લખી તૈયાર કરવાનું. અને આ બે વિગતો આપ સમજી લેજો ખાસ કે નિવારક વર્ગ આપ્યા હોય, અનિવારક વર્ગ અને આ રીતની રકમ ઉદાહરણ માટે તમને આપ્યું છે તો m વર્ગ આ રીતે કઈ રીતે આપણે મેળવી શકીએ એ રીતે અહીંયા પણ આ વિગત કઈ રીતે મેળવી છે. હવે સૂત્રમાં આપણે કિંમતો મેળવવાની છે. તો હવે વિદ્યાર્થી મિત્રો આના માટે આપણે બે પ્રકારના દાખલાની ગણતરી કરીશું. તો પહેલા તો રકમ લખી દઈશું. નીચેની માહિતી પરથી મધ્યસ્થ શોધો. અહીંયા વર્ગ અને f 0 થી 100, 100 થી 200, 200 થી 300, 300 થી 400, 400 થી 500, 500 થી 600 અને f બરાબર 5, 18, 24, 7, 5 અને 1. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા નિવારક વર્ગ આપેલા છે આપણને. આ નિવારક વર્ગ આપેલા છે એટલે કે આ પ્રમાણેની છે વિગત. હવે સૌથી પહેલું તો n બરાબર માહિતી ચડતા ક્રમમાં આપેલી જ છે. સૌથી પહેલા તો આવૃત્તિનો સરવાળો કરી 8 ને 5 13, 13 ને 7 20 ને 4 24 ને 6 30, 3 ને 4 5 અને 6 60. ફરીથી 5 ને 6 ને 7 13, 13 ને 4 17, 17 ને 5 22 ને 8 30, 3 ને 2 5 ને 6. હવે CF મેળવીશું સંચય આવૃત્તિ 5, 18 ને 5 23, 4 ને 3 7, 47, 47 ને 7 54, 54 ને 5 59 અને 60. જો આ સરવાળો અહીંયા સરખો થાય તો આપણે સમજવાનું કે આ સાચા છે. હવે સૌથી પહેલું સંચય આવૃત્તિ મેળવ્યા બાદ સૂત્ર મૂકીશું m બરાબર n ભાગ્યા 2 મું અવલોકન. m વર્ગ મેળવવાનું પહેલા બરાબર 60 ભાગ્યા 2 મું અવલોકન બરાબર 30 મું અવલોકન. હવે CF માં જોતા બરોબર n બરાબર 60 અહીંયા +1 નહીં આવે સૂત્રમાં ફેરફાર થયો 30 મું અવલોકન. હવે 30 નો સમાવેશ કઈ સંચય આવૃત્તિ થાય તો અહીંયા 24 થી 47 માં 24 થી 47 એટલે આપણો m વર્ગ અહીંયા 200 થી 300 થશે. આ m વર્ગ થશે. m વર્ગ બરાબર 200 થી 300. તો 30 મું અવલોકન અહીંયા સમાવેશ થાય 200 થી 300 આપણો બરોબર. હવે વિગતો લખીશું. તો આ નિવારક છે. નિવારક એટલે અધરસીમા એ જ અધરસીમા બિંદુ. તો પહેલા તો n બરાબર 200, વર્ગ લંબાઈ c બરાબર 100,
f બરાબર 24, cf બરાબર જે વર્ગ મળ્યો એના અગાઉના વર્ગની સંચય આવૃત્તિ, તો cf બરાબર 23, L C F અને CF n બરાબર 60. હવે સૂત્રમાં કિંમતો આપણે મૂકીશું. તો m બરાબર n L પ્લસ n ભાગ્યા 2 માઈનસ CF अपॉन f गुण્યા c બરાબર l બરાબર 200 પ્લસ n બરાબર 60 ભાગ્યા 2 માઈનસ cf 23 ભાગ્યા f 24 ગુણ્યા વર્ગ લંબાઈ 100. અહીંયા ખાસ ધ્યાન રાખીશું 200 અલગ પદ છે, આ આખું પદ છે એમાં ઉપર અને આ નીચે, બરોબર. તો 200 પ્લસ 60 ભાગ્યા 2 30 માઈનસ 23 ભાગ્યા 24 ગુણ્યા 100 બરાબર 200 પ્લસ 30 માંથી 23 જાય 7 24 ગુણ્યા 100 બરાબર 200 પ્લસ 7 ગુણ્યા 100 એટલે 700 ભાગ્યા 24 બરાબર 29.17 229.17 આપણો એમ અહીંયા 229.17 થશે. अब अपना ચોપડામાં આ લખી દેજો. આ નિવારક વર્ગ શ્રેણી હતી. હવે આપણે અનિવારક વર્ગ શ્રેણીનો એક દાખલો ગણી લઈએ એટલે ખ્યાલ આવશે તમને. તો નીચેની માહિતી પરથી હવે અનિવારક વર્ગ શ્રેણી, અનિવારક વર્ગ આપેલા તો નીચેની માહિતી પરથી મધ્યસ્થ શોધો. અહીંયા વર્ગ અને f આપેલા છે. 0 થી 39, 40 થી 79, 80 થી 119, 120 થી 159, 160 થી 199, 2 14 23 7 અને 4. તો પહેલા પહેલું તો n બરાબર મેળવી દઈએ. 4 ને 6 3 9 4 9 7 16 ને 4 20 2 ને 3 4 ને 5 તો અહીંયા 50 થઈ જશે. તો સૌથી પહેલા પહેલું તો સંચય આવૃત્તિ મેળવી દઈએ. CF તો 2 14 2 16 6 3 9 39 9 7 16 46 અને 4 50. તો અહીંયા હવે એમનું સૂત્ર n ભાગ્યા 2 મું અવલોકન બરાબર 50 ભાગ્યા 2 મું અવલોકન બરાબર 25 મું અવલોકન. હવે 25 મું અવલોકન કઈ CF માં સમાવેશ થાય તો કે 17 થી 39 માં. 16 સુધી તો આ વર્ગ આવશે, પણ 16 પછી 17 થી 39 અને આપણો 25 નો સમાવેશ આમાં થશે એટલે આપણો m વર્ગ થશે અહીંયા 80 થી 119 એની f અને આ CF, બરોબર. તો m વર્ગ CF માં જોતા m વર્ગ બરાબર 80 થી 119. હવે આપણને ખબર છે તો સૌથી પહેલા પહેલું તો આના બિંદુઓ મેળવી દઈએ. અધસીમા બિંદુ બરાબર 79.5 119.5
હવે આમાંથી તમે આ બાદબાકી કરશો એટલે ઓટોમેટિક તમને ખ્યાલ આવશે કે આપણી વર્ગ લંબાઈ કેટલી છે તો 119.5 માઈનસ 79.5 બરાબર 40 વર્ગ લંબાઈ થશે. તો અહીંયા જે વર્ગ આપણને મળ્યો હોય એની જ વર્ગ લંબાઈ ખાસ ધ્યાનમાં રાખવાની, બરોબર. તો હવે વિગતો લખી દઈશું. L બરાબર 79.5, C બરાબર 40, F બરાબર 23, CF બરાબર 16 અને N બરાબર 50. હવે સૂત્રમાં કિંમત મૂકીશું. M બરાબર L પ્લસ N ભાગ્યા 2 માઇનસ CF અપોન F ગુણ્યા C. L બરાબર 79.5 પ્લસ 50 ભાગ્યા 2 માઇનસ 16 અપોન 23 ગુણ્યા 40. 79.5 પ્લસ 25 માઇનસ 16 23 ગુણ્યા 40. 79.5 પ્લસ 16 ને 9 25 ભાગ્યા 23 ગુણ્યા 40. તો 9 ચોક 36 ભાગ્યા 23 પ્લસ 360 ભાગ્યા 23 બરાબર 15.65 બરાબર પ્લસ 79.5 95.15. તો વિદ્યાર્થી મિત્રો આ અનિવાર્ય વર્ગ શ્રેણીમાં આપણે મધ્યસ્થની ગણતરી કરી. હવે આપણા ચોપડામાં આ નોંધી લેશો.